ओके मित्रों, गुड इवनिंग। एफआई बीए सेमेस्टर वन नर्मद दक्षिण गुजराती यूनिवर्सिटी संलग्न कॉलेजों में जे विद्यार्थी एफआई बीए में मुख्य विषय तरीके मेजर सब्जेक्ट तरीके इकोनॉमिक्स लीधेलो छे एवा विद्यार्थीओने जे अभ्यासक्रम छे विद्यार्थीओनो एमा एकम नंबर एकमा अभ्यासक्रमनो जे 23-24 थी अमलमां आवेलो जे नवी शिक्षण नीति अन्वयनो जे अभ्यासक्रम छे एमा एकम नंबर 3 मां अर्थशास्त्रनुं स्वरूप एनी व्याख्याओनो जे अभ्यासक्रममां समावेश कर्यो छे। अगाउना लेक्चरमां आपणे एडम स्मिथनी व्याख्या अने मार्शलनी व्याख्या बे व्याख्याओ आपणे जोई गया छे ऑलरेडी। आजे आपणे अर्थशास्त्रनी रॉबिन्से आपेली जे व्याख्या छे एनी समझूती मेळवीशुं। तो आपणे पहेला एनुं हेडिंग लखी लईए बाळको के अर्थशास्त्रनी रॉबिन्से आपेली व्याख्या अथवा तो आ व्याख्या ने बाळको आपणे जाणीए छीए ते प्रमाणे पण एने आपणे अछत अने पसंदगी लक्षी व्याख्या पसंदगी लक्षी व्याख्या तरीके पण लखीए छीए। तो मित्रों एटलुं याद रखजो के खास करीने यूनिवर्सिटी परीक्षामां लांबा प्रश्नमां मोटे भागे आ प्रश्न वारंवार पूछातो होय छे। अलग अलग रीते आपणने खबर छे ते प्रमाणे के अलग अलग रीते अलग अलग प्रश्न बनावी अने पेपर सेटरो परीक्षामां पूछता होय छे। तो परीक्षामां कदाच कोई वखत सीधू पण पूछी ले के अर्थशास्त्रनी लियोनल रॉबिन्से आपेली व्याख्या सविस्तार समझावो, अथवा तो एवं पण परीक्षामां पूछे के अर्थशास्त्र एटले अछत अने पसंदगीनुं शास्त्र। अर्थशास्त्र ए अमर्यादित जरूरियातो अने वैकल्पिक उपयोगवाळा मर्यादित साधनोना संदर्भे मानव व्यवहारनो अभ्यास करतुं शास्त्र। आ रीते आखी व्याख्या इन्वर्टेड कॉमामां मूकी अने पछी आ व्याख्यानी अथवा तो आ विधाननी सविस्तार समझूती आपो। आ रीते पण परीक्षामां घणी वखत पूछे छे, अथवा तो आपणे ए रीते पण पूछे के अर्थशास्त्र ए वास्तविक विज्ञान छे, अर्थशास्त्रनुं कार्य संशोधन अने पृथक्करणनुं छे, भलामण के दोषो दर्शावानुं नथी। आ विधाननी टीकात्मक रीते समझूती आपो। एटले एक्जाम में आपणे एम कहीए के घणी बधी रीते आ प्रश्न पूछाय छे, भूतकाळना वर्षोमां पूछायेला छे, एटले तमे भूतकाळना पेपरो जोशो तो तमने अलग अलग रीते आ प्रश्न पूछेलो देखाय छे। ओके, तो आपणे आगळना लेक्चरोमां जोई गया के अर्थशास्त्रनी जे व्याख्या प्रशिष्ट अर्थशास्त्रीए आपेली हती एने आपणे संपत्ति लक्षी व्याख्या कहीए छे। नव प्रशिष्ट अर्थशास्त्रीओ खास करीने मार्शल अने
ઈગુ બેવરેજ કેનન વગેરે જે આપેલી વ્યાખ્યા છે તેને આપણે કલ્યાણ લક્ષી વ્યાખ્યા કહીએ છીએ। જ્યારે રોબિન્સે આપેલી જે વ્યાખ્યા છે એ રોબિન્સની વ્યાખ્યાને આપણે અછત અને પસંદગી લક્ષી વ્યાખ્યા કહીએ છીએ। તો રોબિન્સ આપણને ખબર છે કે ઇંગ્લેન્ડના લંડન વિદ્યાપીઠના વિદ્યાભવનના ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટના પ્રાધ્યાપક હતા। 1932માં એમણે જે પુસ્તક લખેલું હતું 1932માં એન એસેઝ ઓન ધ નેચર એન્ડ સિગ્નિફિકન્સ ઓફ ઇકોનોમિક સાયન્સ આ પુસ્તકમાં એમણે અર્થશાસ્ત્રની વ્યાખ્યા આપી છે। તો મિત્રો તમે જોઈ શકો છો કે એમના પુસ્તકનું જે ટાઇટલ છે એન એસેઝ ઓન ધ નેચર એન્ડ સિગ્નિફિકન્સ ઓફ ઇકોનોમિક સાયન્સ, એટલે એનો મતલબ એવો થાય કે અર્થવિજ્ઞાન, ઇકોનોમિક સાયન્સ કોલ્ડ અર્થવિજ્ઞાન ના સ્વરૂપ અને એની અસરકારકતા અંગેના નિબંધો, એસેઝ નિબંધો। તો મિત્ર આ પુસ્તકની પ્રસ્તાવનામાં જે જણાવે છે કે અગાઉના જે કંઈ પણ અર્થશાસ્ત્રીઓએ આપેલી જે વ્યાખ્યા છે એ વ્યાખ્યાઓ અર્થશાસ્ત્રને વૈજ્ઞાનિક સ્વરૂપ આપે છે, પણ અર્થશાસ્ત્ર એક વાસ્તવિક વિજ્ઞાન છે એ અંગેની પુષ્ટિ અગાઉની વ્યાખ્યાઓમાં જોવા મળતી નથી। એટલે અત્યાર સુધી આપેલી જે અર્થશાસ્ત્રની વ્યાખ્યા છે એ વાસ્તવિક વિજ્ઞાનને સંલગ્ન વ્યાખ્યા નથી, એટલે અર્થશાસ્ત્ર જેવા અતિ મહત્વની જે જ્ઞાનની શાખા છે તેનો યોગ્ય ઉપયોગ કરી શકતા નથી એવું એમની પ્રસ્તાવનામાં કીધું। એટલે જે જ્ઞાન અર્પે છે અર્થશાસ્ત્ર તેનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકતા નથી। તો રોબિન્સે આપણે કહ્યું છે તે પ્રમાણે કે રોબિન્સે એવું કીધું કે ભાઈ અર્થશાસ્ત્રને ભૌતિક સાધનો એટલે કે ભૌતિક સંપત્તિ સાથે પણ કશી લેવા દેવા નથી અને અર્થશાસ્ત્રને માનવ કલ્યાણ સાથે પણ લેવા દેવા નથી। વાસ્તવમાં આપણે જોઈએ તો અર્થશાસ્ત્ર એ માનવીની જે અમર્યાદિત જરૂરિયાતો છે અને એને સંતોષવાના જે કંઈ પણ વૈકલ્પિક ઉપયોગવાળા મર્યાદિત સાધનો છે એના પરિપ્રેક્ષ્યમાં જે કંઈ પણ માનવ વ્યવહારો ઉપસ્થિત થાય એનો અભ્યાસ એટલે અર્થશાસ્ત્ર। એટલે રોબિન્સ એવું કહે છે કે અર્થશાસ્ત્ર એ માનવીની જે અમર્યાદિત જરૂરિયાતો છે તેને મળેલા એમની પાસેના જે કંઈ પણ પ્રાપ્ય સાધનો છે કે જે મર્યાદિત છે અને તે પણ કેવા છે, અલગ અલગ વૈકલ્પિક ઉપયોગિતા ધરાવે છે। મર્યાદિત સાધનો અને વૈકલ્પિક ઉપયોગિતા ધરાવતા સાધનો હોવાને લીધે માણસે પસંદગીનો પ્રશ્ન માનવીને ઊભો થાય છે અને આ પસંદગીના પ્રશ્ન એના સંબંધી જે કંઈ પણ માનવ વ્યવહારો છે એનો અભ્યાસ એટલે અર્થશાસ્ત્ર। તો આપણે એમ કહીએ કે એડમ સ્મિથે જે કંઈ રોબિન્સે જે વ્યાખ્યા આપી છે એ વ્યાખ્યાને જો આપણે બરાબર સમજવી હોય તો
એના વ્યાખ્યાનો જો આપણે વિસ્તાર કરીએ તો સર્વપ્રથમ એ મુદ્દામાં આપણે પહેલા મુદ્દામાં એને મૂકી શકીએ કે અર્થશાસ્ત્ર એ માનવ વ્યવહારનો અભ્યાસ કરે છે. અર્થશાસ્ત્ર એ માનવ વ્યવહારનો અભ્યાસ કરે છે. અર્થશાસ્ત્ર શું છે? તો કે અર્થશાસ્ત્ર માનવ વ્યવહારનો અભ્યાસ કરે છે. એટલે અર્થશાસ્ત્ર એવા માનવ વ્યવહારો કે જે આર્થિક પ્રવૃત્તિ કે આર્થિક પાસું ધરાવે છે એનો જ માત્ર અભ્યાસ કરે છે. એટલે આપણે એમ કહીએ કે માણસના રોજિંદા જીવનમાં આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે માણસ ઘણા બધા કાર્યો કરે છે, ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે. માનવ પ્રવૃત્તિ આપણે ઘણા બધા વૈવિધ્યસભર પાસાઓ ધરાવે છે. એનું સ્વરૂપ ધાર્મિક પણ હોઈ શકે, સામાજિક પણ હોઈ શકે, રાજકીય પણ હોઈ શકે, આર્થિક પાસું પણ ધરાવતી હોઈ શકે. તો રોબિન્સ આપણને એવું કહે છે કે અર્થશાસ્ત્ર એ એવી માનવ પ્રવૃત્તિઓનો જ અભ્યાસ કરે છે કે જે આર્થિક પાસું ધરાવે છે. આપણે માર્શલની વ્યાખ્યામાં રોબિન્સે કરેલી ટીકાને જો પુનઃ દોહરાવીએ કે દરેક માણસની જે પ્રવૃત્તિ છે એનું એક આર્થિક પાસું હોય છે અને એ આર્થિક પાસાનો અભ્યાસ એ અર્થશાસ્ત્રમાં કરવામાં આવે છે. તો આપણે રોબિન્સની વ્યાખ્યાના વિસ્તાર અન્વયે પહેલા મુદ્દામાં આપણે આ રીતે આપણે કહી શકીએ કે આર્થિક પાસું ધરાવતી જે પ્રવૃત્તિઓ છે એનો અભ્યાસ કરવામાં આવે છે. એટલે માનવીની પ્રવૃત્તિઓ એવી છે, આર્થિક પાસું એટલે હું તો કે આર્થિક સમસ્યા સાથે સંકળાયેલી જે પ્રવૃત્તિઓ છે, આર્થિક સમસ્યા સાથે જે સંકળાયેલી પ્રવૃત્તિઓ છે એવા વ્યવહારો છે એનો અભ્યાસ અર્થશાસ્ત્ર કરે છે. ઓકે, એની આગળની એનો બીજો મુદ્દો એની વ્યાખ્યાનો જો આપણે વિસ્તાર કરતા મૂકવો હોય તો એ મૂકી શકીએ કે માનવીની જરૂરિયાતો કેવી છે? અમર્યાદિત જરૂરિયાતો છે. માનવીની જરૂરિયાતો કેવી છે? અમર્યાદિત છે. માનવીની જરૂરિયાતો અનંત છે. એટલે આપણે રોબિન્સ એવું કહેવા માંગે છે કે માનવીની જરૂરિયાતો અનંત છે, અગણિત છે, અસીમિત છે. જો માનવીની જરૂરિયાતો જો મર્યાદિત હોય તો એને કોઈ આર્થિક પ્રવૃત્તિ કરવાની કદાચ આવશ્યકતા ન ઊભી થાય. પણ માનવીની જરૂરિયાતો કેવી છે? એકને સંતોષે એટલે બીજી ઊભી થાય, બીજીને સંતોષે એટલે ત્રીજી ઊભી થાય, ત્રીજીને સંતોષે એટલે બીજી કેટલીક નવી જરૂરિયાતો ઊભી થાય. એટલે આપણે એમ કહીએ કે માનવીની જરૂરિયાતોનું ચક્ર જે છે તે આજીવન આપણને ચાલતું દેખાય છે. તો આપણે એમ કહી શકીએ કે કોઈ પણ વૈયક્તિક કે સામાજિક, વ્યક્તિગત કે સામાજિક કોઈ પણ સ્વરૂપમાં જો આપણે માનવ જીવનનો વિચાર કરીએ તો, માનવ જરૂરિયાતોનો જો વિચાર કરીએ આપણે તો અમર્યાદિત જરૂરિયાતો ની ચોક્કસ આપણને પ્રતીતિ થાય, અહેસાસ થાય. તો આપણે એમ કહી શકીએ કે જેમ જેમ માનવ સમાજનો વિકાસ થાય છે, આર્થિક વિકાસ થાય છે અને પરિણામ સ્વરૂપ આપણે એમ કહીએ કે નવી ને નવી પસંદગીની તકો ઉપસ્થિત થાય છે, લોકોની જરૂરિયાતોનું સ્વરૂપ બદલાતું જાય છે, જરૂરિયાતોમાં વધારો થતો જાય છે,
એટલે માનવ જરૂરિયાતો કેવી છે? અનંત રીતે, અગણિત રીતે એ સતત આપણને વધતી જોવા મળે છે. પહેલાના સમયમાં આપણને ખબર છે કે ભાઈ માણસનું જીવન સાદું હતું, આટલો બધો વિજ્ઞાન ટેકનોલોજીનો વિકાસ નહીં હતો, આર્થિક વિકાસ આટલો બધો હતો નહીં. પરિણામ સ્વરૂપ આપણે એમ કહીએ કે માનવીની જરૂરિયાતો અત્યારના આધુનિક માનવ કરતા તત્કાલીન સમયમાં ઘણી ઓછી હતી. પણ આજે આપણે જોઈએ છીએ કે દરેક વસ્તુમાં, દરેક સેવાઓમાં અનેક પસંદગીની તકો છે અને ઘણા બધા એવા પરિબળો છે કે જે માનવ જરૂરિયાતોને સતત ઉત્તેજે છે, એ આપણે અત્યારના આધુનિક સમયમાં જોઈ શકીએ છીએ. તો અમર્યાદિત જરૂરિયાતોને પરિણામે માનવીએ આર્થિક પ્રવૃત્તિ કરવી પડે છે, કારણ કે એક વખત જરૂરિયાતને સંતોષી એટલે આજીવન એ જરૂરિયાત પુનઃ ઊભી થવાની નથી, એવું નથી. એકને સંતોષે એટલે એનું ચક્ર શરૂ થઈ છે, પાછી તરત બીજી નવી ને નવી ઘણી બધી સમસ્યાઓ, વિવિધ સ્વરૂપની સમસ્યાઓ માનવીની સમક્ષ એ ઊભીને ઊભી રહેતી હોય છે. ઓકે, ત્રીજો જે એની વ્યાખ્યાનો વિસ્તાર કરતા આપણે કહીએ કે જરૂરિયાતોનું અગત્યનો ક્રમ, જરૂરિયાતોનો અગત્યનો ક્રમ. તો આપણે જોયું તે પ્રમાણે કે માનવીની જરૂરિયાતો અસીમિત છે, અગણિત છે, અનંત છે. અને બીજું કે આ જરૂરિયાતો કેવી છે? એક સરખી અગત્યતા ધરાવતી નથી. માણસની અનેક જરૂરિયાતો પૈકીની કોઈ જરૂરિયાતો એવી પણ છે કે જે વધારે અગત્યની છે, કોઈ એના કરતા ઓછી અગત્યની છે. એટલે માણસની જો જરૂરિયાતો સમાન અગત્યતા ધરાવતી હોય તો આપણે એમ કહી શકીએ કે એની પાસે જે કંઈ પણ સાધનો છે એ સાધનોને ફાળવણીનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નહીં. પરંતુ અહીંયા આપણે જાણીએ છીએ કે અલગ અલગ અગત્યનું ક્રમ ધરાવતી જરૂરિયાતો છે. એટલે જરૂરિયાતોને પ્રાયોરિટી વાળી, જે પહેલી જરૂરિયાત સંતોષવાની છે એવી જરૂરિયાતોને યોગ્ય ક્રમમાં ગોઠવવી પડે છે. અને બીજું આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે માણસની જે જરૂરિયાતો છે એ જરૂરિયાતોને અસર કરતા ઘણા બધા પરિબળો છે. એમાંનું પહેલું પરિબળ આપણને ખબર છે કે વ્યક્તિની આવક. જે વ્યક્તિની આવક વધારે હોય, એની પાસેના સાધનો પણ જો વધારે હોય, નાણાકીય સાધનો વધારે હોય, તો કદાચ આપણે એમ કહી શકીએ કે અતિ ધનાઢ્ય વ્યક્તિ હોય કે જેની આવક ઘણી બધી હોય, તો તેવા સંજોગોમાં આપણે એમ કહીએ કે એની પાસેના નાણાકીય સાધનો ફાળવણીનો બહુ પ્રશ્ન ઉપસ્થિત થાય નહીં. પણ જે વ્યક્તિની આવક આપણે એમ કહીએ કે ઓછી છે અને એની જરૂરિયાતો અનેક ગણી છે અને વણ સંતોષાયેલી છે, તો તેવા વ્યક્તિને આપણે એમ કહીએ કે એના મર્યાદિત અને વૈકલ્પિક ઉપયોગવાળા સાધનોને કઈ કઈ જરૂરિયાત પાછળ ફાળવવા, એના આર્થિક પ્રશ્નો એ વ્યક્તિએ સામનો કરવો પડે છે. બીજું આપણે જાણીએ છીએ કે બીજું પરિબળ છે સામાજિક મોભો, સામાજિક પ્રતિષ્ઠા, કે ભાઈ વ્યક્તિની સામાજિક પ્રતિષ્ઠા કેવી છે, સામાજિક સમાજમાં મોભો કેવો છે, એ પ્રમાણે પણ એની પ્રાયોરિટી, એની જે જરૂરિયાત છે એની અગત્યતા એ વ્યક્તિ માટે અલગ અલગ હોઈ શકે. એ જ રીતે વ્યક્તિનો સ્વભાવ છે, વ્યક્તિની પસંદગી છે, વ્યક્તિની ટેવો છે, આ બધા જે પરિબળો છે એ આપણે એમ કહીએ કે કોઈ પણ વ્યક્તિની જરૂરિયાતને એ અસર કરે છે. એટલે આપણે એમ કહી શકીએ કે આ રીતે અલગ અલગ મહત્વ ધરાવતી જે સમસ્યાઓ છે એમાંથી કઈ સમસ્યાને પહેલા સંતોષવી એ અંગેનો પસંદગીનો પ્રશ્ન એ વ્યક્તિ પાસે ઊભો થાય છે. ઓકે, ચોથો આપણે જો એની વ્યાખ્યાનો વિસ્તાર કહીએ
तो मर्यादित साधनों के मानवीनी जरूरियातो अनंत छे, असीमित छे, अगणित छे, क्यारे पण एनु आपणे कहीए के पूर्ण विराम नथी आवतुं, अल्प विराम ज आवे छे जरूरियातोना संदर्भमां। बीजुं आपणे कीधुं ते प्रमाणे के अलग अलग जे जरूरियातो छे एनी अगत्यता पण अलग अलग छे, अने एनी सामे आपणे एम कहीए के कोई पण व्यक्ति होय अथवा कोई पण मानवी होय, ए मानव मानवीने पोतानी पासेना जे साधनो छे ए हमेशा जरूरियातोना संदर्भमां ए हमेशा टाचा होय छे, मर्यादित होय छे। हा, आपणे एम कही शकीए के भाई कुदरते केटलीक वस्तुओ मानव समाजने विपुल प्रमाणमां आपेली छे, बराबर। केटलीक वस्तु एवी छे के कुदरते એ લખલૂટ આપી છે, વિપુલ પ્રમાણમાં આપી છે। દાખલા તરીકે આપણે એમ કહીએ કે હવા છે, પાણી છે, સૂર્યપ્રકાશ છે, વનસ્પતિ સંપત્તિ છે, તો માનવીને આવી કેટલીક વસ્તુઓ આપી છે તે કેવી છે, વિપુલ પ્રમાણમાં છે। પણ આપણને ખબર છે કે માણસની જરૂરિયાતો અનંત છે, અગણિત છે, અને એ જરૂરિયાતોને સંતોષવા માટે એને ઘણી બધી વસ્તુઓ કે સેવાઓની આવશ્યકતા હોય છે। એટલે આપણે એમ કહી શકીએ કે મર્યાદિત સાધનો છે અને અનેક જરૂરિયાતો છે, એટલે આપણે એમ કહીએ કે માનવીને હંમેશા જરૂરિયાતોના સંદર્ભમાં અછત પ્રવર્તતી હોય છે। જો આપણે એમ કહીએ કે અમર્યાદિત જરૂરિયાતોની સામે જો અમર્યાદિત સાધનો હોય તો આપણે એમ કહીએ કે એને પસંદગીનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી, સાધનોની ફાળવણીનો પ્રશ્ન એના માટે કેવો બની જાય, વોર બની જાય જો અમર્યાદિત સાધનો હોય તો। પણ રોબિન્સ કહે છે તે પ્રમાણે કે કુદરતે આપેલા જે સાધનો છે એ અમર્યાદિત જરૂરિયાતોની સંદર્ભમાં એના સાધનો કેવા છે, મર્યાદિત છે। એટલે એમના પુસ્તકમાં કહે છે કે પ્રકૃતિ કેવી છે, કૃપણ છે, કંજુસ છે, અને માનવીનું જીવન કેવું છે, ટૂંકું છે। એટલે આપણે એમ કહી શકીએ કે રોબિન્સ એવું કહેવા માંગે છે કે કોઈ પણ વ્યક્તિની જે અસીમિત જરૂરિયાતો છે એની પાસેના સાધનો કેવા છે, વૈકલ્પિક ઉપયોગિતા ધરાવે છે અને મર્યાદિત સાધનો છે। તો મર્યાદિત સાધનો છે અને તે પણ કેવા છે, બધા વૈકલ્પિક ઉપયોગિતા ધરાવે છે, એટલે એને જરૂરિયાતોના સંદર્ભમાં સાધનોની હંમેશા અછત હોય છે। પરિણામે આપણે એમ કહીએ કે અલગ અલગ અગત્યાનુક્રમ ધરાવતી જે જરૂરિયાતો છે એની સામે એને પસંદગીનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે। હા, આપણે એટલું મગજમાં ખાસ યાદ રાખવાનું છે કે અર્થશાસ્ત્ર જેવા વિષયમાં જરૂરિયાતોના સંદર્ભમાં આપણે મર્યાદિત સાધનોનો ખ્યાલ સેવીએ છીએ, હંમેશા જરૂરિયાતોના સંદર્ભમાં આપણે સાધનોની ચર્ચા કરીએ છીએ। અને એના માટે આપણે રોબિન્સ એવું પણ સમજાવે છે કે જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ થયેલું હતું અને તે વખતે 1918માં 11મી નવેમ્બર સવારે 11 કલાકે ઇંગ્લેન્ડ વર્સિસ જે કંઈ પણ જર્મની અન્ય રાષ્ટ્રો હતા, અને જ્યારે એવો કરાર કર્યો કે હવે યુદ્ધને અટકાવી અને શસ્ત્રોને વિરામ આપીએ, ત્યારે આપણે એમ કહીએ કે 10:55 ઇંગ્લેન્ડ પાસેના જે સાધનો હતા એની ખૂબ અછત હતી એની જરૂરિયાતના સંદર્ભમાં। પણ જેવું આપણે એમ કહીએ કે 11 વાગે શસ્ત્ર વિરામનો કરાર થયો, તો 11:05 આપણે એમ કહીએ કે જે 10:55 જે સાધનોની અછત હતી તે 11:05 આપણે એમ કહીએ કે વિપુલતામાં પલટાઈ ગઈ,
એટલે આપણે રોબિન્સ એવું કહે છે કે અર્થશાસ્ત્રમાં મર્યાદિત સાધનો એ વ્યક્તિની કે માનવીની જરૂરિયાતોના પરિપ્રેક્ષ્યમાં જ એનો ખ્યાલ આપણે સમજીએ છીએ. બીજું આપણે એમ કહીએ કે કોઈ વ્યક્તિ હોય, કોઈ આપણે કોઈક રાષ્ટ્ર હોય કે દેશ હોય કે વિશ્વ હોય, આ સમગ્ર સાર્વત્રિક રીતે આપણે એમ કહીએ કે જે જરૂરિયાત છે એના સંદર્ભમાં એ રાષ્ટ્રને પણ એવું છે કે ભાઈ રાષ્ટ્રની જે કંઈ પણ સાધનોની અથવા તો અનેક રાષ્ટ્રની કે દેશની જે કંઈ પણ અનેક અસીમિત જરૂરિયાતો છે એના સંદર્ભમાં દેશને મળેલા સાધનો હંમેશા મર્યાદિત હોય છે. એટલે આપણે એમ કહી શકીએ કે અછતનો પ્રશ્ન એ કેવો છે, યુનિવર્સલ છે, સાર્વત્રિક છે. કોઈ એક વ્યક્તિ માટે જે સાચું છે એ કોઈ સમાજ માટે પણ સાચું છે, કોઈ દેશ માટે પણ સાચું છે. અને જો વૈશ્વિક દ્રષ્ટિએ વિચારીએ તો વિશ્વની જે જરૂરિયાતો છે, આ મર્યાદિત જરૂરિયાતો છે, વૈશ્વિક દ્રષ્ટિએ પણ જો વિચારીએ તો આપણે એમ કહીએ કે વિશ્વમાં પણ સાધનો એ હંમેશા અછત વાળા જ રહે છે. એટલે કે મર્યાદિત સાધનો હોવાને લીધે એટલે આપણે એમ કહી શકીએ કે અછતનો ખ્યાલને આપણે એબ્સોલ્યુટ કોન્સેપ્ટથી જોતા નથી, એટલે કે નિરપેક્ષ ખ્યાલથી એને આપણે જોતા નથી. એકચ્યુઅલી અછતનો ખ્યાલ હંમેશા એ કેવો છે, સાપેક્ષ ખ્યાલ છે. ઓકે, આગળ જઈએ બાળકો. આપણે સાધનોનો વૈકલ્પિક ઉપયોગ, પાંચમું જે આપણે એમની વ્યાખ્યાનો વિસ્તાર કરીએ તો સાધનોનો વૈકલ્પિક ઉપયોગ, પાંચમો જે એની વ્યાખ્યાનો જે મુદ્દો છે તે કે ભાઈ માનવ જરૂરિયાતોને સંતોષવાના જે સાધનો છે તે સીમિત છે, ટાંચા છે, મર્યાદિત છે, અને તે પણ કેવા છે, વૈકલ્પિક ઉપયોગિતા ધરાવે છે. એટલે આ મર્યાદિત સાધનોનો કયા વૈકલ્પિક ઉપયોગમાં ઉપયોગ કરવો એનો પણ પસંદગીનો પ્રશ્ન એ વ્યક્તિને, માનવીને, કાં તો સમાજને પસંદગીના પ્રશ્નનો સામનો કરવો પડે છે. કે દાખલા તરીકે વ્યક્તિ પાસે જમીન છે, બરાબર, કોઈ વ્યક્તિ કે કોઈ કુટુંબ પાસે જમીન છે, તો એ જમીનનો ઉપયોગ કઈ આર્થિક પ્રવૃત્તિમાં કરવો, કૃષિ ક્ષેત્રમાં કરવો કે એ જમીનની ઉપર ઔદ્યોગિક એકમ સ્થાપી અને ઔદ્યોગિક પ્રવૃત્તિ કરવી. જો કદાચ એક વિકલ્પ પસંદ કરે એ સાધન તરીકે જમીન છે, ઉત્પાદનનું સાધન, એના પર જો એવું વિચારે વ્યક્તિ કે કુટુંબ કે ભાઈ આ જમીન પર ખેતી કરવી છે, એક પસંદગી કરે, તો પાછો આપણે એમ કહીએ કે એ સાધનનો પાછો વૈકલ્પિક ઉપયોગ છે કે ભાઈ જમીન પર ખેતી કરવી છે તો કયો પાક લેવો, જમીન પર ખેતી કરવી છે તો કયો પાક લેવો, એના પર અનાજનું વાવેતર કરવું, ધાન્યનું ઉત્પાદન કરવું કે કોઈક રોકડિયા પાકની ખેતી કરવી. તો આપણે એમ કહીએ કે મર્યાદિત સાધનો છે અને એ પણ વૈકલ્પિક ઉપયોગિતા ધરાવે છે. એટલે આપણે એમ કહીએ કે અલગ અલગ વિકલ્પોમાં એ સાધનોનો કઈ રીતે ઉપયોગ કરવો એ પણ પસંદગીનો પ્રશ્ન બને છે. કારણ કે આપણે ખબર છે કે ભાઈ એક સાધનનો વૈકલ્પિક ઉપયોગ થાય છે અને એ સાધનને જો કોઈ એક પ્રવૃત્તિમાં રોકવામાં આવે તો આપણે જાણીએ છીએ કે અન્ય શ્રેષ્ઠતમ વિકલ્પો એ સાધનના જતા કરવા પડે છે. એટલે આપણે એમ કહી શકીએ કે જો આપણે પાછું અહીંયા એ પણ કહેવું પડે કે જો સાધનનો કોઈ એક જ ઉપયોગ હોત તો આપણે એમ કહીએ કે પસંદગીનો પ્રશ્ન ઊભો નહીં થાય, પણ અહીંયા આપણે જોઈએ છીએ કે જે સાધનો છે તે કેવા છે, વૈકલ્પિક ઉપયોગિતા ધરાવે છે. માટે આપણે એમ કહીએ
કે પસંદગીનો જે પ્રશ્ન છે તે કેવું બને છે, જટિલ બને છે, કોમ્પ્લેક્સ બને છે, સંકુલ બને છે. ઓકે, તો આ પાંચ મુદ્દાઓ દ્વારા આપણે એની વ્યાખ્યાને બરાબર સમજી શકીએ. એટલે રોબિન્સ અર્થશાસ્ત્રની વ્યાખ્યા આપતા આપણને એવું કહે છે કે માનવીની જરૂરિયાતો અમર્યાદિત જરૂરિયાતો છે અને એને સંતોષવાના વૈકલ્પિક ઉપયોગિતા વાળા મર્યાદિત સાધનો છે અને એના સંદર્ભમાં જે કંઈ પણ માનવ વ્યવહારો થાય છે એનો અભ્યાસ અર્થશાસ્ત્રમાં કરવામાં આવે છે. ઓકે, તો આપણને ખબર છે કે કરકસર દ્વારા મર્યાદિત સાધનોનો ઉપયોગ. તો આ મુદ્દા હેઠળ આપણે એવી ચર્ચા કરી શકીએ કે અમર્યાદિત જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગિતા વાળા જે કંઈ પણ મર્યાદિત સાધનો છે એને પરિણામ સ્વરૂપ માનવીએ એની પાસેના જે કંઈ પણ મર્યાદિત સાધનો છે એને એને કરકસરપૂર્વકનો ઉપયોગ કરવો પડે. ઓછો ઉપયોગ નહીં પણ કેવો કરવો પડે, કરકસરપૂર્વકનો ઉપયોગ કરવો પડે. એનો તાત્પર્ય એવો થાય કે અર્થશાસ્ત્રમાં અનેક જરૂરિયાતોના સંદર્ભમાં મર્યાદિત અને વૈકલ્પિક ઉપયોગિતાવાળા સાધનો હોવાને લીધે માનવીએ એની પાસેના જે ઉપલબ્ધ સાધનો છે એને અલગ અલગ જરૂરિયાતો પાછળ કે જે અલગ અલગ અગત્યાનુક્રમ ધરાવે છે એ જરૂરિયાત પાછળ એવી રીતે ફાળવવા જોઈએ, એવી રીતે કરકસરયુક્ત ફાળવવા જોઈએ કે જેથી કરીને એ સાધનોમાંથી એ સાધનોનો મહત્તમ ઉપયોગ શક્ય બને. એટલે આપણે એમ કહી શકીએ ને કે અર્થશાસ્ત્રને રોબિન્સ એટલા માટે કહે છે કે કેવળ શાસ્ત્ર. અર્થશાસ્ત્ર કેવું છે? કેવળ શાસ્ત્ર છે. અર્થશાસ્ત્ર કેવું છે? કરકસરનું શાસ્ત્ર છે. અને આપણને ખબર છે કે કરકસર ને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ઇકોનોમાઇઝ. તો ઇકોનોમાઇઝ શબ્દ પરથી જ આપણે એમ કહીએ કે ઇકોનોમિક્સ શબ્દની ઉત્પત્તિ થઈ છે એમ આપણે ચોક્કસ રીતે કહી શકીએ. અને કરકસરપૂર્વકનો ઉપયોગ એટલે કે એની પાસેના જે મર્યાદિત સાધનો છે એ અનંત જરૂરિયાતના સંદર્ભમાં એનો તર્કબદ્ધ વર્તન દ્વારા, બુદ્ધિ પ્રેરિત વર્તન દ્વારા, એવી રીતે આપણે એમ કહીએ કે અલગ અલગ જરૂરિયાતો પાછળ એવી રીતે ફાળવે છે કે જેથી કરીને એ સાધનોનો મહત્તમમાં મહત્તમ ઉપયોગ સિદ્ધ થાય. એટલે રોબિન્સ આપણને અહીંયા એક વસ્તુ એવું કહે છે કે વૈકલ્પિક ઉપયોગિતા ધરાવતા જે કંઈ પણ મર્યાદિત સાધનો છે એને માનવી તર્કબદ્ધ વર્તન દ્વારા અથવા તો જેને આપણે બુદ્ધિ પ્રેરિત વર્તન કહીએ છીએ, બુદ્ધિ પ્રેરિત વર્તન દ્વારા એવી રીતે ફાળવે છે કે જેથી કરીને એ સાધનોની મહત્તમ ઉપયોગિતા સિદ્ધ કરી શકાય, એ સાધનોનો મહત્તમ ઉપયોગ એ કરી શકાય. એટલે આપણે એમ કહી શકીએ કે રોબિન્સે અર્થશાસ્ત્રમાં અર્થશાસ્ત્રની જે મૂળભૂત ધારણા છે એની ધારણા આપણે એડમ સ્મિથની વ્યાખ્યામાં જોઈ ગયા કે માનવીનું વર્તન કેવું છે, અર્થપરાયણ માનવીનું વર્તન છે. માનવીનું વર્તન કેવું છે? આર્થિક માનવ તરીકેનું છે. તો અહીંયા આપણે એમ કહીએ કે રોબિન્સે બીજી જે અર્થશાસ્ત્રની જેને આપણે મૂળભૂત ધારણા કહીએ છીએ એ અહીંયા એમણે ઉમેરી કે માનવીનું વર્તન હંમેશા કેવું હોય છે? બુદ્ધિ પ્રેરિત હોય છે, તર્કબદ્ધ હોય છે. એટલે આપણે એમ કહી શકીએ કે અર્થશાસ્ત્રની મૂળભૂત જે પાયાની ધારણા છે એમાં માનવી પ્રત્યેનો જે અભિપ્રાય છે, એપ્રોચ છે, એ અહીંયા એમણે બદલેલો છે કે માનવીનું વર્તન હંમેશા અર્થપરાયણ હોતું નથી પણ માનવી હંમેશા કેવી રીતે વર્તે છે? તર્કબદ્ધ, લોજિકલી રીતે વર્તે છે, બુદ્ધિ પ્રેરિત રીતે,
બુદ્ધિગમ્ય વર્તનથી એ વર્તે છે. એટલે આપણે એમ કહી શકીએ કે રોબિન્સની આ જે વ્યાખ્યા છે એને થોડીક આપણે સુધારીને કહીએ તો આપણે એમ કહી શકીએ કે અર્થશાસ્ત્ર એટલે અમર્યાદિત જરૂરિયાતો અને અછત ધરાવતા સાધનો, અમર્યાદિત જરૂરિયાતો અને અછત ધરાવતા જે સાધનો ના સંબંધમાં માનવીના બુદ્ધિ પ્રેરિત વર્તન દ્વારા માનવી સાધનોનો કરકસર પૂર્વક ઉપયોગ કરીને સાધનોની વિવિધ ઉપયોગમાં એવી રીતે ફાળવણી કરે છે કે જેથી કરીને સાધનોના મહત્તમ ઉપયોગની પરિસ્થિતિ પ્રાપ્ત થાય. અર્થશાસ્ત્ર માનવ વ્યવહારના આ પાસાનો અભ્યાસ કરે છે. રોબિન્સ આપણને શું કહે છે એની વ્યાખ્યામાં કે અમર્યાદિત જરૂરિયાતોના સંદર્ભમાં વૈકલ્પિક ઉપયોગિતા ધરાવતા જે મર્યાદિત સાધનો છે માનવી એના બુદ્ધિ પ્રેરિત વર્તન દ્વારા એ સાધનોની કે જે અછત ધરાવે છે એ સાધનોની એવા વૈકલ્પિક ઉપયોગોમાં ફાળવણી કરે છે કે જેથી કરીને એ સાધનોની મહત્તમ ઉપયોગિતાની પરિસ્થિતિ ઉપસ્થિત થાય. અને તેના સંદર્ભમાં આપણે એમ કહીએ કે માનવ વ્યવહાર જે ઉત્પન્ન થાય છે એ માનવ વ્યવહારનો અભ્યાસ અર્થશાસ્ત્રમાં કરવામાં આવે છે. તો ખૂબ સરસ આપણને રોબિન્સ કહે છે. એટલે આપણે કહીએ કે રોબિન્સની જે વ્યાખ્યા છે તે કેવી છે, સર્વદેશીય છે. સર્વદેશીય શબ્દ વાપરે છે, સર્વદેશીય એટલે યુનિવર્સલ છે, જેને આપણે યુનિવર્સલ કહીએ છીએ. એટલે એનો તાત્પર્ય એવો થાય છે કે રોબિન્સે આપેલી જે અર્થશાસ્ત્રની વ્યાખ્યા છે એ અગાઉની જે કંઈ પણ અર્થશાસ્ત્રીઓએ આપેલી જે વ્યાખ્યા છે એ વ્યાખ્યા કરતા કેવી છે, એક તો વધુ વૈજ્ઞાનિક છે અને વધારે સ્વીકારેલી છે. એટલે આપણે એમ કહી શકીએ કે અર્થશાસ્ત્રના કાર્યને અને અર્થશાસ્ત્રના સ્વરૂપને એ વધારે સ્પષ્ટ કરે છે. એટલે આ જે વ્યાખ્યા રોબિન્સે આપી એ વ્યાખ્યા કોઈ પણ પ્રકારનો વ્યક્તિ હોય, માનવી હોય, કે દાખલા તરીકે આપણે એમ કહી શકીએ કે સાધુ હોય, સંન્યાસી હોય, કે એકલો અટલો ભટકતો રોબિન્સન ક્રુઝો હોય, કે કોઈ પણ રાષ્ટ્ર હોય, કે કોઈ પણ અર્થવ્યવસ્થા ધરાવતું હોય, કે સ્વૈર વિહારીથી ચાલતું મુક્ત અર્થતંત્ર હોય, કે સામ્યવાદ કે સમાજવાદ જેવું આપણે એમ કહી શકીએ કે અર્થતંત્ર હોય, કે ભારત જેવું મિશ્ર અર્થતંત્ર હોય, ગમે તેવી અર્થવ્યવસ્થામાં આ જે અર્થશાસ્ત્ર પ્રત્યેની વિચારણા છે રોબિન્સની એ લાગુ પડે છે. કારણ કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ માનવ સમાજ હોય, ગમે તેવી એ નિયંત્રિત અર્થવ્યવસ્થા હોય કે અનિયંત્રિત અર્થવ્યવસ્થા હોય, વ્યક્તિ કે કોઈ પણ માનવ સમાજને અછત એ ભૂતકાળમાં હતી, વર્તમાનમાં પણ સાધનોની અછત છે અને ભવિષ્યમાં પણ સાધનોની અછત છે એમ આપણે કહીએ. આ વ્યાખ્યામાંથી આપણને એ તારણ મળે છે. એટલે આપણે એમ કહી શકીએ કે રોબિન્સની જે વ્યાખ્યા છે એ અર્થશાસ્ત્રની જે મૂળભૂત બાબત છે એ મૂળભૂત બાબત પર પ્રકાશ ફેંકે છે. અને આપણે એમ કહી શકીએ કે આ સર્વ દેશીય છે, યુનિવર્સલ છે.
એટલે આપણે એમ કહીએ કે બીજા જે સામાજિક શાસ્ત્રો છે એના કરતા આ વ્યાખ્યાના અનુસંધાનમાં જો આપણે જોઈએ તો એમ ચોક્કસ કહી શકીએ કે અર્થશાસ્ત્રનું જે કાર્ય છે તે કેવું બનાવે છે, એ નિશ્ચિત બનાવે છે એમ આપણે કહી શકીએ. ઓકે, આગળ જઈએ બાળકો.